નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં વિષય ઇંગ્લિશમાં યુનિટ 5 હેલ્પિંગ હેન્ડ્સ એટલે મદદનું હાથો. હેલ્પિંગ હેન્ડ્સમાં એક્ટિવિટી 1A એમાં મેં તમને 3 પેરેગ્રાફ સુધી સમજૂતી આપી છે. આપણે 3 પેરેગ્રાફ સુધી અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે જે છેલ્લા 2 પેરેગ્રાફ છે 4 અને 5 એનો આપણે અભ્યાસ કરવાનો છે. 4 અને 5માં જે પેરેગ્રાફમાં મેઇન સ્પેલિંગો છે એની મેં સમજૂતી બોર્ડ પર લખેલી છે. તો જોઈએ આપણે સ્પેલિંગોની સમજૂતી. તો સૌથી પહેલો સ્પેલિંગ છે લોયર, LAWYER. તમારે પણ મારી સાથે આ સ્પેલિંગ બોલવાના છે અને તૈયાર કરવાના છે. તો બોલો જોઈએ LAWYER, લોયર એટલે વકીલ. એના પછી છે LAWANDORDER, એનો મીનિંગ થાય લો એન્ડ ઓર્ડર. લો એન્ડ ઓર્ડર એટલે કાયદો અને વ્યવસ્થા. એના પછી છે POLICEMAN, પોલીસમેન. પોલીસમેન એટલે શું થાય? પોલીસ થાય. એના પછી છે POLICING, પોલીસિંગ એટલે વ્યવસ્થા અથવા તો પોલીસના જે કંઈ પણ કાર્ય આવે એમને શું કહેવાય? પોલીસિંગ. એના પછી છે સુમેકર, SHOEMAKER. સુ એટલે પગરખા અને મેકર એટલે બનાવનાર. સુમેકર એટલે શું થાય? પગરખા બનાવનાર. જે ઓછી હોય ને એમને શું કહેવાય? સુમેકર. એના પછી છે મેન્ડિંગ, MENDING. મેન્ડિંગ એટલે સારું કરવું અથવા તો સાજું કરવું. જે પગરખા બનાવનાર મોચી હોય મેન્ડિંગનું કામ કરે ને એવી રીતે. એના પછી છે STICKING, સ્ટિકિંગ. સ્ટિકિંગ એટલે ચોંટાડે છે. DANCER, ડાન્સર એટલે નર્તક. SINGER, સિંગર એટલે ગાયક. PLAYER, પ્લેયર એટલે રમતવીર. એના પછી KICKING, કિકિંગ એટલે લાત મારવી. કિક એટલે લાત મારવી થાય. એના પછી થ્રોઇંગ, THROWING, થ્રો એટલે ફેંકવું અને થ્રોઇંગ એટલે ફેંકી રહ્યો છે અથવા તો ફેંકી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણે એક્ટિવિટી 1A પેરેગ્રાફના 3 અને 4 પેરેગ્રાફના સ્પેલિંગ જે તમારે નોટબુકની અંદર લખવાના અને તૈયાર પણ કરવાના છે. હવે તમે તમારી ટેક્સ્ટબુકને જોડે રાખો અને ટેક્સ્ટબુકની અંદર ધ્યાન આપો. જુઓ પેજ નંબર 80, હેલ્પિંગ હેન્ડ્સ, એમાં ચોથો પેરેગ્રાફ જોઈએ. ધ લોયર ઇઝ બિઝી વિથ લો એન્ડ ઓર્ડર. જુઓ આગળ હતું એવી જ રીતે કે લોયર એટલે કે વ્યવસ્થા અને કાયદો જાળવનાર જે વકીલ છે એ સેવા બીજી છે કે એની વ્યવસ્થા અને એનો કાયદાને જાળવવામાં વ્યસ્ત છે. વકીલ છે એની કાયદો બનાવવામાં એટલે કે વ્યવસ્થા કરવામાં વ્યસ્ત છે. ધ પોલીસમેન ઇઝ બિઝી વિથ પોલીસિંગ. પોલીસમેન એટલે પોલીસ. પોલીસ ક્યાં બીજી હોય તો એની કાયદાની જે વ્યવસ્થા હોય એ પોલીસિંગનું કાર્ય કરવામાં એટલે કે વ્યવસ્થા જાળવવામાં બીજી છે. એના પછી છે ધ સુમેકર ઇઝ બિઝી વિથ મેન્ડિંગ સુ. સુમેકર એટલે પગરખા બનાવનાર. પગરખા બનાવનાર વ્યક્તિ શેમાં વ્યસ્ત છે? મેન્ડિંગ સુઝ. મેન્ડિંગ એટલે સાજા કરવામાં, સરખું કરવામાં, સરખું કરવામાં. જે પગરખા હોય એમને સાજા કરવામાં વ્યસ્ત હોય છે. વિથ સ્ટિચિંગ, સ્ટિકિંગ, રેડ ટેપિંગ. જુઓ એ શું કરે છે? સૌથી પહેલાં તો સરખા કરે છે, એને સીવે છે અને ટાંકે છે, નવા હોય એવા બનાવી દે છે, ચોંટાડે. એના પછી જોઈએ 5મો પેરેગ્રાફ. ધ ડાન્સર ઇઝ બિઝી વિથ ડાન્સિંગ. ડાન્સર શેમાં વ્યસ્ત હોય? તો કે ડાન્સ કરવામાં વ્યસ્ત હોય. ડાન્સર એ બિઝી વિથ
છે કલાકો એમાં વ્યસ્ત હોય છે ગાવામાં વ્યસ્ત હોય છે સિંગર ઇઝ બિઝી વિથ સિંગિંગ તો સિંગર એ ગીત ગાવામાં વ્યસ્ત હોય છે ધ પ્લેયર ઇઝ બિઝી વિથ પ્લેઇંગ જે રમતવીરો છે એ સેમાં બિઝી હોય છે રમવામાં કિકિંગ થ્રોઈંગ એન્ડ બેટિંગ બેટિંગ કિકિંગ એટલે લાત મારે છે દડાને ફેંકે છે અને બેટિંગ પણ કરે છે તો આ છે આપણે એક્ટિવિટી 1 એના જે પોઈન્ટ છે એ પોઈન્ટમાં બધા જે કાર્યકર્તાઓ છે તે બધા એમનો અલગ અલગ કામમાં બિઝી હોય છે અલગ અલગ કામમાં વ્યસ્ત હોય છે આવી રીતે તમારે પણ મેં જે કંઈ પણ તમને સ્પેલિંગો લખાય છે એ બધાએ તમારી નોટબુકની અંદર સરસ અક્ષરે લખવાના છે અને સાથે સાથે તૈયાર પણ કરવાના છે હવે હું આપણે એક્ટિવિટી 1 બી અને સી એ આગળ વિડીયોમાં જોઈશું